હેલો ફ્રેન્ડ્સ, આજે હું આપ સૌ માટે કાચા કેળાની ફરાળી ખીચડીની રેસીપી લઈને આપ સૌ માટે આવી છું. તમે પણ ચોક્કસથી બનાવજો. આ ખીચડીમાં દૂધી ઉમેરેલી હોવાથી ફરાળ માટે પણ ખૂબ જ હેલ્ધી છે. અહીં મેં કાચા કેળા સાથે 300 ગ્રામ દૂધી લીધેલી છે. આ સાથે આપણે બાકીની સામગ્રીઓ પણ જોઈ લઈએ. અહીં મેં 3 એકદમ કાચા કેળા લીધેલા છે. અહીં આપણે એકદમ ગ્રીન છાલવાળા કાચા કેળા જ લેવાના છે અને તેની એકદમ જાડી છાલ ઉતારી અને પછી તેને સમારી લેવાના છે. આ સાથે એક મોટું બારીક સમારેલું ટમેટું લીધેલું છે. સાથે 15-20 લીમડાના પાન લીધેલા છે, જેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને 2 લીલા મોટા મરચાં લીધેલા છે, જે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. એ બારીક સમારવાના છે. આ સાથે કાચા સિંગદાણા લીધેલા છે અને તેમને પણ ગ્રાઇન્ડ કરી લેવાના છે. આ બધી સામગ્રીઓનું કોમ્બિનેશન કરીને આપણે ફરાળી કાચા કેળાની ખીચડી બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બનશે. સૌપ્રથમ સિંગદાણાને આપણે ગ્રાઇન્ડર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લેશું. આ સિંગદાણાનો અધકચરો કરકરો ભૂકો કરવાનો છે, જેથી ખીચડીમાં ખૂબ જ સરસ ક્રંચ આવશે. હવે સિંગના આ ભૂકાને આપણે એક નાના બાઉલમાં કાઢી લઈશું. હવે તેને આપણે એક બાજુ રાખી દઈશું. અહીં મેં હાફ કપ સાબુદાણા લઈ અને તેને 2 વખત ધોઈ અને પાણીમાં પલાળી લીધા છે અને એને 30 મિનિટ સુધી પલાળેલા છે. હવે આ સાબુદાણાને આપણે ગળણીમાં ઉમેરીશું, જેથી તેમાંથી બધું જ પાણી સરસ રીતે નીતરી જાય. 10 થી 15 મિનિટ આ રીતે રાખવાથી તેમાંથી બધું જ પાણી સરસ રીતે નીતરી જશે. અહીં મેં છાલ ઉતારેલી બધી દૂધીને બારીક સમારી લીધી છે. અહીં મેં દૂધીને એકદમ બારીક સમારેલી છે, જેથી ખીચડી સરસ જલ્દીથી કૂક થઈ જાય અને એકદમ લસ્ટર બનશે. હવે અહીં મેં કાચા કેળાની એકદમ જાડી છાલ ઉતારી લીધી છે. છાલ ઉતારેલા કેળાને પહેલાં ચપ્પુ વડે ઊભા સમારી લેશું અને ત્યાર પછી તેના નાના નાના પીસ કરીશું. હવે બધા જ કેળા સમારાઈ જાય એટલે આપણે વઘારની તૈયારી કરીશું. હવે મેં અહીં બધા જ કાચા કેળા સમારીને તૈયાર કરી લીધા છે. આપણે એને થોડીવાર એક બાજુ રાખીશું. કાચા કેળાની આ ફરાળી ખીચડી જલ્દી બની જાય તે માટે આપણે કુકરમાં જ વઘારીશું. કુકરને મીડિયમ ફ્લેમ પર રાખીને તેમાં 3 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન ઓઇલ ઉમેરીશું. હવે ઓઇલ અને ઘી બરાબર મિક્સ થઈ અને વઘારવા જેવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે વઘાર ઉમેરીશું. હવે ઓઇલ બરાબર વઘારવા જેવું થઈ ગયું છે એટલે આપણે તેમાં એક નાનકડો પીસ બાદિયાનનો, 3 લવિંગ, 2-3 ટુકડા તજના અને 1 તજપત્તું ઉમેરી અને સાંતળી લઈશું. હવે આ બધી સામગ્રી બરાબર સંતળાઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું. જીરું પણ સંતળાઈ જાય એટલે તેમાં આપણે બારીક સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ ફરાળી ખીચડીમાં મીઠા લીમડાના પાન ઉમેરવાથી ખૂબ જ સરસ ફ્લેવર અને ટેસ્ટ આવશે. તેથી તમે મીઠા લીમડાના પાન બિલકુલ એવોઇડ કરશો નહીં. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે લાઈક અને શેર કરજો અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલ તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને મારો આ વિડીયો તમે એન્ડ સુધી ચોક્કસથી જોજો. લીમડો અને મરચાં સંતળાઈને ખૂબ જ સરસ અરોમા આવી રહી છે. હવે તેમાં આપણે ટમેટાં ઉમેરીશું. ટમેટાં ઉમેરીને હવે આપણે તેને સ્પૂન વડે મિક્સ કરી લેશું.
થોડી વાર વઘાર સાથે ટમેટાં સંતળાય અને પોચા થઈ જાય એટલે આપણે તેમાં હવે મીઠું ઉમેરીશું. હવે મેં આ ફરાળી ખીચડીમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી લીધું છે. હવે આપણે તેમાં સિંગનો કરકરો કરેલો ભૂકો ઉમેરી દઈશું અને તેમાં મિક્સ કરીશું. હવે સિંગનો ભૂકો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં સમારેલા કાચા કેળા ઉમેરી દઈશું. કાચા કેળા તેમાં ઉમેરાઈ જાય એટલે તેમાં સ્પૂન વડે આપણે બધું મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે મસાલો કરશું. કેળા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આ શાક ફરાળી હોવાથી આપણે તેમાં 1 ટીસ્પૂન આખું જીરુંનું પાવડર ઉમેરીશું અને ½ ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું અને આ બધું આપણે તેમાં મિક્સ કરી લઈશું. આ બંને મસાલાથી આપણું ફરાળી શાક ખૂબ જ ટેસ્ટી બનશે. હવે સ્પૂન વડે હલાવીને બધી જ સામગ્રી મિક્સ થઈ ગઈ છે એટલે આપણે એમાં સમારેલી દૂધી ઉમેરી દઈશું. હવે આપણે સ્પૂન વડે મસાલા સહિતની બધી જ સામગ્રીઓ દૂધી સાથે મિક્સ કરી લઈશું. થોડી વાર હલાવતા રહેવાથી આ સામગ્રી બધી એકબીજા સાથે ખૂબ જ સરસ ભળીને એકરસ થઈ જશે. ફરાળી શાકની આ બધી જ સામગ્રીઓ હવે એકસાથે સરસથી ભળી ગઈ છે. હવે તેને સ્પૂન વડે ઉપરથી થોડું પ્રેસ કરી અને દબાવી દઈશું. હલકા હાથે સ્પૂન વડે પ્રેસ કર્યા બાદ તેના પર પાણી નિતારેલા સાબુદાણા આપણે સ્પ્રેડ કરી દઈશું. આ સાબુદાણા આપણે શાક સાથે મિક્સ કરવાના નથી, કેમ કે મિક્સ કરવાથી સાબુદાણા તળિયે જશે અને તળિયે ચોંટી જશે. હવે આ સાબુદાણા ઉપર આપણે 1 કપ પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ બિલકુલ હલાવવાનું નથી, એમ જ ઢાંકણ બંધ કરી દેવાનું છે. માત્ર 3 જ વિસલ કરીને આપણે ફરાળી ખીચડી કૂક કરી લઈશું. ફરાળી ખીચડી કૂક થઈને રેડી છે. હવે આ ખીચડીને આપણે સ્પૂન વડે બરાબર હલાવીને ઉપર નીચે કરી મિક્સ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી એરોમેટિક એવી આપણી કાચા કેળાની ફરાળી ખીચડી તૈયાર છે. હવે આપણે તેના પર થોડી કોથમરી અને ½ ટીસ્પૂન લેમન જ્યુસ ઉમેરી અને મિક્સ કરી લઈશું. કૂક થઈ ગયેલી આ ખીચડી હવે પ્લેટમાં સર્વ કરવા માટે રેડી છે.
તો આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. એકદમ લસતર, ગરમા ગરમ, હેલ્ધી અને ટેસ્ટી કાચા કેળાની ફરાળી ખીચડી બધાને ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમે પણ તમારા ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખીચડીને આપણે કોથમરી અને થોડા ફરાળી ચેવડાથી ગાર્નિશ કરીશું. વ્રતના ઉપવાસમાં ફરાળ કરવા માટે કાચા કેળાની આ ફરાળી ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે.